नमस्कार मित्रों, मारी यूट्यूब चैनल में फरी एक बार आपનું હૃદયપૂર્વક સ્વાગત છે। આજનો ટોપિક છે મિત્રો કે આજે હું તમને એક એવી ઔષધિ બતાવું આયુર્વેદની અંદર જે ચરક ઋષિએ કહી છે એ તમને આજે વાત કહેવા જઈ રહ્યો છું। તો આ ઔષધિનું નામ છે લીમડો। તો આ લીમડાનો કેવી રીતે ઉપયોગ કરવો અને કેટલા દિવસ ઉપયોગ કરવો? તો આયુર્વેદમાં ચરક ઋષિએ કહ્યું છે માત્ર 15 દિવસ આ ઔષધિનો તમે ઉપયોગ કરશો। વસંત ઋતુની અંદર એટલે કે માર્ચ મહિનાની શરૂઆતથી તમે ઉપયોગ કરશો, એટલે કે વસંત પંચમી જ્યારે આવે છે એ વસંત ઋતુની અંદર તમે શરૂઆત કરશો, માત્ર 15 દિવસ આનો ઉપયોગ કરશો તો આપણા શરીરની અંદર જે કંઈ ચામડીના રોગો થાય છે એ રોગોથી આપણે બચી શકીશું અને કફ અને કફના લીધે જે કંઈ રોગો થાય છે એ રોગોથી પણ બચી શકીશું। તો આનો ઉપયોગ કેવી રીતે કરવાનો છે? તો અત્યારે વસંત ઋતુની અંદર એટલે કે પાનખર ઋતુની અંદર મોટાભાગના વૃક્ષોના પાન ખરી જાય છે અને એટલે તમે જુઓ તો લીમડા ઉપર આવી ઝીણી કૂંપળો આવે છે, કૂંપળો લાવવાની અને દરરોજ સવારે ઉઠી અને આના 4 થી 5 પાન નયણા કોઠે ભૂખ્યા પેટે તમે ચાવી અને ખાઈ જશો। નિયમિત 15 દિવસ સુધી આ પ્રયોગ કરવાનો તો આપણા શરીરમાં કફ અને કફને લીધે જે બીમારીઓ થાય છે એ નહીં થઈ શકે અને ચામડીના જે રોગો થાય છે એ નહીં થઈ શકે। એ સિવાય તમારે બીજો ઉપયોગ કરવો હોય તો આ જે લીમડાના પાન છે એ પાનને તમે પાણીની અંદર નાખવાના અને એ પાણીને થોડીવાર ઉકાળવાનું અને પછી ઠંડુ થાય ત્યારે એ પાણીથી તમે સ્નાન કરશો તો ચામડીના જે રોગો થાય છે એ રોગો નહીં થઈ શકે। હવે આની ઔષધિ બનાવીએ તો કેવી રીતે બનાવી શકાય? તો તમારે લીમડાના આવા કૂણા પાન છે એ 8 થી 10 પાન લેવાના, એની અંદર 2 કાળા મરી નાખવાના, 2 કાળા મરીનો પાવડર લેવાનો, ચપટી સૂંઠ પાવડર લેવાનો અને એની અંદર 1 ચમચી દેશી ઓરિજિનલ મધ, બજારનું નહીં, ઓરિજિનલ દેશી મધ હોય તો એ મધનો તમારે ઉપયોગ કરવાનો અને એનું મિશ્રણ કરી અને દરરોજ સવારે 1 ગ્લાસ ઉંફાળું પાણી લઈ એની અંદર નાખી અને આ દરરોજ સવારે પી જવાનું। આવું તમે 15 દિવસ કરશો તો ચામડીના રોગોથી આપણે બચી શકીશું અને કફને લગતી જે બીમારીઓ થાય છે એ બીમારીઓથી આપણે બચી શકીશું એવું આયુર્વેદની અંદર ચરક ઋષિએ કહ્યું છે। પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના। થેન્ક્સ ફોર વોચિંગ માય વિડીયો। થેન્ક યુ।